કેવી જગદંબા 9 લાખ લોબડી વાળી બલહાર ભેડિયા વાડીને કરોડ કાટવાડીને કઈક લોઢાના દાંત વાળી વાત મારા પડહડિયાના કળ ભાગલાનો ધણી મારી ગાંડી ગતરાડ એટલું કહેતી હતી કે હે મારા દીકરાઓ મધરી રાજનો ગજરો થાય કોઈ વિપતની વેળા પડે કોઈ લાગિયા લાગ માંડે જેથી ભાગ્યા ને બે ભરવા દઉં ને તેથી તો ધરતીની માથે હું તમારી ગોદમાની ગાંડી ગતરાડ નો કહેવાય બાપ મધરી એ મારી મધરી ને રાજના ગજરે મને યાદ ગાંડી જેવો જો ને ધણી હા ભરે મધરી રાજના ગજરે મને ગાંડી જેવો ધણી હા ભરે બાપ હે 18 થી 20 વર્ષના વાણા વી ગયા મારા બાપલિયા મેં દાના ભુવન ધોણાવેલા લટે રમાડેલા હાથ ઘણીક વાર એનું રુદન કરવું છે મને અહીંયાથી આપ ઉભડ્યું છે મારા દાના બાપા મારી ગાંડીની સામે વાદ માંડે મારા ગાંડીના મઢ મંદિરની માલિકો મારા દાના ભુવા એક હાથની માલિકો હવડિયું લીધું હોય બાપ એક હાથની માલિકો હવડિયું લીધું હોય એક આંખની માલિકો થી શ્રાવણ બીજી આંખની માલિકો થી ભાદરવો જાતો હોય મધરી રાતના ગજરે મને ધણી હાંભરે હાંભરે ધરતીની માથે જો કે મારા દાના ભુવા ભૈયા ગયા છે ને આપણે વ્યૂઝ આવવાનું છે પણ મારી ગાંડીને તો એટલું કહેતા હતા કે એ માં હૃદયના ભાવથી કોક દીક તને 5 આંગળીના પહેરવે માડી હોય તો મળે હૃદયના ભાવથી કોક દીક 5 આંગળીના ટેરવે તને જમાડી હોય ને માડી ગુગળનો ગાંઠિયો કૌલી ગાના ગીતના કોક દીક હાસા હૃદયથી જો તને માડી હવનિયા કર્યા હોય ને એ માડી તો આજ અમારા ખાયદા હરામ કરીશ ને બાપ જગતની માલિકો દાના ભુવા નામ લઈ ગયા મારા બાપલિયા કોઈ દી કોઈનું ખોટું કર્યું નથી અને કોઈનું ખોટું થવા દીધું નથી હા મળે મારા દાના ભુવાના વડવાનો વ્યવહાર મારી ગોદ માની જો નહીં આજ ગાંડી કેવાય રાજનો ગજરો થઈને મારા દાના બાપાના બાપા હીરા બાપા એને કહેતા હતા કે એ મારા દીકરા આજ ગાડીએ બાવડું રહેલું છે ને તો જગતની માલિકોર મારું નામ અમર રાખી હો મારા દાના બાપાને મારા હીરા બાપા કહેતા હતા કે જોઈએ જગતની માલિકોર હાયલો દાન બાપ કદાચ તું માય અને હું ગાંડી ધરતીના 4 છેડા જો ભેગા ન કરી દો તો દુનિયાની માથે હું આજ તારા કળ ભાગલાનો ધણી આજ ગોદમાની ગાંડી નો કહેવાય બાપ મધરી રાજના ગજરે મારા દાના ભુવાના સપનામાં આવીને મારી ગોદમાની ગાંડી જો ને આજ વાતો કરે મારા સૌથી કાકા કે ક્યાં બોલાવાય
હા મારા દાના ભુવા મારી ગાડીને કહેતા હતા કે માડી જોજે કાલ તારી નવહરી નાઈત ભેગી થાય. હા હું તો એક સિથરાનો છું, એક ગરીબ ઝૂંપડીનો માણસ છું. મારા વડવાના વ્યવહારની મારી માતા તન મનાવું. તન મારી મનાવતા મનાવતા એ મારા વડવા ભયા ગયા જો ને આજ સ્વર્ગની સીડીએ સીડીએ. ધરતીની માથે તે આંગળી તો પકડી છે ને, પણ જા જા સવારનો દીવ ઉગે રાજા કરણની વેળા થાય, પર્વતનો પોર થાય, સૂર્ય નારાયણની કિરણો ફૂટે ને હે હા તેથી મઢડાની માલિકો એક દુખિયારી દીકરી જો આવશે, હે એક દુખિયારી દીકરી આવશે અને મારું 16-18 નું વસન એક આપી દેજે દાનિયા. હા 9 મહિના અને 13 દિવસે જો માતાના 17 જેવો દૂધના ફીણ જેવો દીકરો નહોતો તો ધરતીની માથે હું તારી ગોદમાની ગાડી નો કહેવાય બાપ. મારા દાના બુઆના વ્યવહારની મારી માતા ખરેખર મિત્રો મારી ગાડીની માથે એટલો બધો મારા દાના ભુવન ભરોસો અને વિશ્વાસ હતો. હે જગતમાં કોઈ દુખીઓ આવે, કોઈ લુલા આવે, કોઈ પાગળા આવે, કોઈ વાજિયા આવે, પણ મારા દાના ભુવા મારી ગોદમાની ગાડીના નામનું એક શક્તિ આપી દે ને કે જા બેટા ખમા. હા મુખમાંથી શબ્દ, મુખની માલિકોરથી શબ્દ નીકળી જાય ને ખમા. જો ખમામાં જેદી ખોટ પડવા દઉં ને, હે એ ભુવા ખમામાં કોઈ દી ખોટ પડવા દઉં ને તો ધરતીની માથે મારો ગોધમો લાજે બાપ. એ મારા પડહારિયાનું ધર્મ લાજે બાપ. ગુજરાતની માલિકોર જાય, દુનિયાના 4 છેડા રખડી લીધા બાપ. હે જગતની માલિકોર મારો દાનો ભૂ આવતી હાલ્યો આવતો હોય ને, હે આમ જો લાસુ પડે એમ પગની માલિકોર જો પથારીઓ નો કરી દે તો દુનિયાની માલિકોર મને ગોદમાની ગાંડીને કોઈ ઓળખે નહીં બાપ. કોઈ લાગિયા લાગ માંડે. હા મારા સોરુડાની હામે, મારા સોરુડાની હામે કોઈ લાગ માંડી જાય તો અરે યાદ એની આંખોમાં જોને યાદ ઝેર નાખી દઉં. અરે મારા પરહાડિયાનો સોરુ કદાચ છે નામ જો જેલની માલિકોર ગયો હોય અને મારી ગાડીનો બોલ પડી જાય, હે 3.5 દિનની માલિકોર જો જેલના હરિયા તોડીને બહાર ન કાઢું ને તો ધરતીની માથે હું આજ પરહાડિયાનું ધર્મ નો કહેવાય બાપ. હે જેવા તો ન થઈ શકી. આપણે તો કાળા માથાના માનવી સ્વરૂપ કહેવાય, કદાચ ભૂલે થઈ જાય, પણ મારા દાના ભુવા તો એટલા કેટલા કેતા ગયા મારા બાપુલે મારી ગાડીને. મારા પિયા પછી
મારી વસ્તીનું માડી તું ધ્યાન રાખજે રાખજે એ મારી જેથી મારો સ્વર્ગની સીડી આવી જાય ને તેથી મારી વસ્તીનું ધણી કોણ થાય હે કાલે ગાડા થઈને રગડશે જગતમાં વાતો કરશે કાઈક દાના ભવાની કરી આય છે એટલે એની વસ્તી રગડી પણ તેથી મારી ગાડીએ જવાબ આપ્યો તો મારા દાના ભુવાને કે એ મારા દીકરા તને મારી માથે ભરોસો નથી હા તને મારી માથે વિશ્વાસ નથી દાનિયા જગતની માલિકોર તારું તો હું પણ તારી વસ્તીનું જો નામ અમર કરી દઉં ને તો એમ માનજે કે કોઈ કોયલાના ડુંગર માથેથી હે કોઈ રાણીના ઝાડવેથી મારી ગોદમાની ગાંડી ધોડીને આવી હતી બાપ હા તેથી મારા દાના ભુવાના પ્રાણ પંખીડા ઉડી ગયા ને બાપ હા દસ ડગલા માંડા મારી તારી નનામીએ કાઢ દેવા મારી ગોદમાની ગાંડી આવે તારા સબને મામા એ તારા સબને જો હું કાઢ દેવા ગોદમાની ગાંડી ગતરાડા નો આવું ને હે તો ધરતીની માથે તારા વડવાના વ્યવહારનો ધર્મ હું ગોદમાની ગાંડી નો કહેવાય બાપ ખરેખર મિત્રો ક્યાં રૂપની માલિકોર આવે આપણા વડવાનું ધર્મ જો આપણે 5 આંગળીએ કોકડી આપણે એને જમાડી હોય ને હે હકના કોળિયા ખાતા હોય ને હે તો નનામીના બંધન તોડવાય આવે અને નનામીએ કાંધ દેવાય આવે હે એ આવે આવે ને આવે બાપ માખી બની મારી માતા તણી અરે રે મારા સબને જો નહીં યાદ ડાડવા મધરી રાજના ગજરે માખી માતા બન્યો હા કયા રૂપમાં આવે એ કોઈને ખબર નથી મારા બાપલિયા પણ ધરતીની માથે જેના મનાણ માંડ્યા હોય જેના બાવડા ઝાયલા હોય ને એને મેલવાનો વદાળ ન હોય હે તેથી અમારા કવિએ કીધું તું એ મારી ગાઢી ગતરાટ તારી લીલા પાળ એ મારી ગાઢી ગતરાટ તારી લીલા પાળ મારી રડિયાળા ને હડે રમતી દી ગજમાં ડુંગરા ગરાજતી દી મારી ગાડી ખોડિયાર વાગે તારા નામ ના ઘુઘરા અને મારી માટીએ હાબરે ઓલો મામડિયો ચારણ પણ ઘડી ઘડી નાન મનગાડને માં ખોડિયાર ખમકારા બોલો બોલો મારા ગળદરા નાન ઘાટની માં ગાડી ખોડિયાર ખોડિયાર ગાડી ખોડિયાર ખોડિયાર મામડિયાન માથે મોર અને મારી કાંધે વરાયો કરડિયો પણ હાથય બેનું જો ને અમે જોગણ્યું કેવા અરે યાજ રાફડે અને રેડમાં બાપ મામડિયા ચારો એ બાપ મામડિયા ચારણ અમે તો શેષ નાગની દીકરીઓ હાથા જ કહેવાય આવડ જોગડ તોગડ હોલબાઈ ભીજબાઈ ને આય સોસાઈ ખોડિયાર બાપ હે અમે હાથાય જોગડીયું સવી એકવાર પાછો હોળી તો જો બાપા કંડિયાની માલકોર નાગણીના રૂપ લીધા છે મામડિયો ચારણ સમજાવ્યો સમજે નહીં રાફડાની માલકોર દડ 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 એક એક કરી
અને હાથે નાગડીઓને માલિકો ઉતારી દીધી ને તેથી હાથની દીકરી મારી આય ખોડિયાર હતી બાપ. પણ ખોડિયારે બહાર આવીને બાપ મામડિયા ચારણને એટલું કીધું કે એ મારા બાપ અમે તો ચારણના સ્વરૂપ કહેવાય, ચારણના ઘીરે અવતાર લીધો, તારા ઘીરે તો એક મેણું ભાગવા હાટુથી અવતાર ધારણ કર્યો ને તને મારી માથે ભરોસો ને વિશ્વાસ ન બેઠો ને બાપ. પણ તેથી મારી મામડિયાની ચારણે છે ને ખોડિયારે એટલું કીધું તું કે જા જા તને હું મારતી તો નથી પણ ધરતીની માથે જેથી એમ માનજે વનનો રોજડો કરીને જો બનાવવું નહીં તો ધરતીની માથે હું ગોજમાની ગાની ગતરાડ ન કહેવાય. હા મળી હા જય હો મારી ગોજમાની ગતરાડ મારી ખોડિયાર. હા માથે માટું કડી લીધી ખોડલ માવડી, માથે માટું કડી લીધી ખોડલ માવડી, વૈડા વેચવા આલામાં, વૈડા વેચવા આલામાં. મૈણા વેચવાન હાયામાં, મૈણા વેચવાન હાયામાં. મહિના વેચવાન હાયામાં, મહિના વેચવાન હાયામાં. મનડું રે ડુબાઈ તો આયલ ને યાદ કરજે, તારું મનડું રે મુંજાઈ તો કોડલ ને યાદ કરજે. ખોડલ ને કહેજે ખોડલ વારે વેલી યાદ.
પાછળ દોડી આવતો ખોડિયાર ઊભી હોય તો જા જાગે જાગે બોલાવે તારા બાર અય તો દીવાની દિવેટ ખડલ ધરતી મારા કા રુદિયા મારા કો ખડલ જપુ તારા જા આવશે ખોડલ વાલે આવશે એમાં તું હુકમની હકદાર માથું કરતો ને ગિરદાર તમારા તો તું કરો કાર્ય મારું તું તો માને ખોડિયાર હા ખોડિયાર હા ખોડિયાર હા બોલા મારી ખોડિયાર રમવા આવ્યું હોય મારી ગળતરાના ઘાટની મારી ગાંડી ખોડિયાર રમવા આવ્યું હોય બાબા પણ કદાચ મારા માંડવાની માલિકોર મારી માનકોએ વધાવ્યા હોય છે ને હે મારી ખોડિયારને વધામણા કર્યા છે અને હાસા દિલથી હાસા હૃદયના ભાવથી મારી ખોડિયારને વધાવી છે ને હે 3.5 દી થાય અને એના જો 3 ગણા નોવા કરીને આપું ને તો દુનિયાની માલિકોર હું ગળતરાના ઘાટની ગાની ખોડિયાર નો કહેવાય બાબા મારી જગદંબા આય ખોડિયાર ચારણના નેહડાની માલિકોર ઉતરી બાબા હા મળી હા જાઓ હા મળી હા મીઠા બોલે મારી માનવી જોજે હો મારી અમે તો કાળા માથાના માનવી કહેવાય તને કઈ નહીં છૂટી જાઓ પણ તું તો માં છો કદાચ તારા રેણી ટેકીએ અમે નો રહ્યા હોય તો અરે મારી કોક દીક અમારાથી ભૂલ થઈ જાય કોક દીક તારા રેણી ટેકીએ નોરી હોય તો મારી ખમામ ખોટ પડવા ન દેતી હો હા મળી હા અરે મારી તારી ખમામાં ખોટ હોય ધરતીની માથે હું ગાંડી ખોડિયાર નો કહેવાય બાપ ગાંડી ખોડિયાર નો કહેવાય હું ગાંડી ખોડિયાર નો કહેવાય ના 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 મેલીને ભૈયા ગયા મારી મારે માને બા એ મારી નાના નાના મેલીને ભૈયા ગયા મારા માવતર હા નથી કાકા નથી કુટુંબ હા પણ બની જાને અરે મારી બની જાને આજી ખોડિયાર એ મારું માવતર માવતર પણ ધરતીની માથે મે ખોડિયારે બાવડા ઝાયલા છે ને બાપ હે મારે મેલવાનો વધારે ન હોય એ મારા દીકરા હા મળી હા એવી જગદંબા ચારણના નેહડા નેહડાની માલિકોર મારી ગાંડી ખોડિયાર માથે હેલ લઈ હે માથે હેલ લઈ અને પાણી ભરવા જાતા હોય ને મારા બાબુલિયા તેથી અમારી નાની નાની દીકરીઓ હતી મારી ખોડિયાર નું ઝૂલણું ગાયું તું હે એ પાણી રાહાયલામાં પાણી રાહાયલામાં પાણી રાહાયલામાં
પાણી રાહાયલામાં બોલીએ ખોડિયાર માત કી ધમ ધમયા પાવીર ખેતલાલ ને ધૂપ ને ધ્યાન ધ્યાન અરે મારા વીરા યવળા ને હવળા લે ને ઓલા ધૂપ રે માતા ને તોરિયા પાયદ મનાગડી અનસના પિતા તોને હોય શંકર જેવા દેવ પણ ધનર ધનર વતી ના ગણ્યા તનવીર ખેદલા જલમિયો અરે યાપા જલમોન ઓલી કાળી ચતુર્દશી ની મેઘલી રા કાળા ખેતર ની વસાળે રાફડી અને રાફડી માં બેઠી મારી ધનરવતી નાગણી કાળા ખેતર ની વચાળે નાની એવી રાફડી ની માલકોર મારી ધનરવતી નામની નાગણીએ ભાઈ વિહામો કાતો બાપ હે મદરી રાજનો ગજરો જો 12 બેન અઢીના ટપોરે કાળી ચતુર્દશી ના દિવસે મારા વીર ખેતલાનો જન્મ થયો હે માણાના ઘીરે આજ મનુષ્યના ઘીરે દીકરાનો જન્મ થાય તો હરખનો હિલોળો આવે મારા ઘીરે દીકરાનો જન્મ થયો બાપ હે ભાઈઓમાં કુટુંબમાં હરખ હોય મારા દીકરાની ઘીરે દીકરાનો જન્મ થયો પણ
મારી ધનરવતી નામની નાગણીએ વીર ખેતલાનો જન્મ કરાવ્યો ને તેથી એની આંખની માલિકોરથી દોડ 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 આહુડાની ધાર થઈ બાપ. હે મારા વીર ખેતલાએ પલવારની માલિકોર પોષણ કર્યું ને પેટ ભર્યો ને હે જેથી ધનરવતી નામની નાગણીની આંખમાંથી દડ દડ આહુડા પડ્યા તેથી મારા વીર ખેતલાની માથે પડ્યા તેથી મારા વીર ખેતલાએ એટલું કીધું એની માને, એ માં તારા કુખેથી દીકરાનો જન્મ થાય અને તને હરખનો હિલોળો હોય તારી આંખમાંથી આહુડું આવવાનું કારણ હું ઈ તો મને કે માં. તેથી મારી ધનરવતી નામની નાગણી એટલું કીધું કે મને તો હરખના આંસુ છે બાપ. હે મને હરખના આંસુ છે પણ મારા દીકરા 33 કરોડ કાટાળી રાજા રાવણના ઢોલિયા બંધનમાં છે. 9 લાખ લોબડિયાળી ભલહાર ભેડિયા વારીને કરોડ કાટાળીઓ રાજા રાવણના ઢોલિયા બંધાણી છે. રાજા રાવણના ઢોલિયેથી છોડાવીને તો મને એમ થાય કે મારા દીકરાનો જન્મ કરાવ્યો ને ઈ મને મુબારક છે બાપ. હે ઈ કાળા ખેતરની વસાળે મારા વીર ખેતલાએ દોટ મૂકી બાપ. રાજા રાવણના મહેલની માલિકોર જઈ અને મનોહરી નારીના શરીરની માલિકોર ઉતર્યો બાપ. હે પેલું વેલું કારણ બન્યો તો મારો વીર ખેતલો બન્યો બાપ. હે આપે પેલું વેલું કારણ બન્યો તો મારો વીર ખેતલો બન્યો બાપ. હે તેથી અમારી નાની નાની દીકરીઓએ ઝૂલનું ગાયું હતું પણ વીર ખેતલાનું કેવું ગાયું હતું. હા 2 મિનિટ ગોવા. એ ખોળામાં ખીસડીને તલવટનો પીનો રાજા એ હાલો ને કેતલીઓ જુવારવાને જાય રે મેવાડના રાજા. એ પાણી રાજા તો આડેરો ઉતરે મારો ખેતલ માડો રાજા મારો પાણી ધર્માયેલો રાજા. મારી એક અરે મારી એક જ ઉતરે મારા પડહાડિયાના કળ ભાગલાનો ધણી મારી ગાંડી ગતરાણ ગતરા પણ મારી ક્યાં ગઈ મારી હાથ પેઢીનો જો ને મારી હગા અરે મારા પડહાડિયાના વડવાનો વ્યવહાર મારી ગાંડી ગતરાણ ક્યાં ગઈ પણ મારી ગાંડીને ટપોરો કરાય નહીં. અરે મારી ગાંડીને જો ને મારી આંગળી સિંધાય નહીં પણ ગોદમાના ડુંગરેથી મારી ઉતરી અરે રે આજ ધીમા ધીમા મારી માંડજે પણ આવી અરે મારી આવી મારા અલિયા બાળાના જુગ જાડવાનો ધણી મારી ગાંડી ગતરા એ માડી 52 પેઢીનો સોપડો તારી પાસે પીડ્યો માડી. આ પડહારિયા તારી વસ્તી ગાંડી છે ને ગેલી છે. મારા અલિયા બાડાના જુગ જાડવાનો ધણી મારી ગાંડી ગતરાડ કેવાય કેવા. જોજે માડી આ ગાંડી ઘે અને ગેલી છે કોક દીક માડી આવડા રસ્તે સડી જાય ને તો હે મારી ગોદમાની ગાંડી ગતરાડ પાછા વાળજે બાપ વાળજે બાપ.
પણ તેદી મારી ગોદમાની ગાંડી ગતરાડ એટલું મારી પડહરિયાના સોરુને કહી દીધી બાપ હા ચાલુ છે ભાઈ આ માંડવો કોનાનો હોય આ મળી અને મેં બોલ કાઢ્યો તો તલવાર ઘટવા નો દવાય તલવાર ઘટવાનું વધારે મારે ગાંડી નો હોય મળી હે કદાચ લાગ્યો લાગ માંડી જાય ને તો પેલી ખોટ તો એ મને ગાંડીને પડી જાય એ વાહ મળી હે એમાં વેણ પડ્યું હોય ને તો કોનાની ઝાર થયું એલા 16,000 ઝાડનું વેણ થયું એ આ મળી હા મધુરી રાજના ગજરે મારા નાગજી ભુવાના સપનામાં આવીને મારી ગાંડી વાતો કરે કરે એ મારા નાગજી દીકરા મારો નવરંગો માંડવો રોપાવો છે ને તારી વસ્તીને કહી દે દીકરા હા આલે આલે આ મારી તારીખ ને આ મારી તય હા અને એમાંય 16-18 નું વચન થઈ જાય હા પણ જ્યાંથી મેં મનાર માંડ્યા છે ને જેથી તારી કંકોત્રી લખાણી છે ને અને માંડવો જો ખાઈને ખાતે કર લઉં ને ત્યાં સુધી તારા ગામની માલિકો એક પણ જો સકીલું મરવા દઉં ને તેથી તો ધરતીની માથે હું ગોધમાની ગાંડી ગધરાડ નો કહેવાય બા મારા વિશ્વાસ માણાને છેતરતી નહીં મધુરી રાતનો ગદરો થાય જળ પંખીલા થંભી ગયા હોય તેથી મારો નાગજી ભો મારી ગોદમાની ગાંડીની હામો વાદ માંડીને બેહી ગયો હોય કે એ માડી હા જોજે હું તો છોકરું છું કાલ હવારે જગત મારી વાતો કરશે ને તે મારી નહીં ઉડે માડી તારી ઉડશે હા તેથી મારી ગોદમાની ગાંડી ગતરાડ નામ ગાંડી છે અને મારી વસ્તી ગાંડી નો મને કોણ ઓળખે ભાઈ ભાઈ હા ભાઈ હા એલા હાય જેનું નામ ગાંડી હોય એની વસ્તી કેવી હોય બોલા મારી વાણીને વિરામ આપ્યો મળી કીધું તે કીધું હા મળી હા નો હોય મારા બે હા મળી હા મારી વસ્તી ગાંડી બની હું ગાંડી નથી બની આજ જોને ગાંડી ગતરાડ પણ રાજા મારા દીકરા નાગજીડા ધરતીની માથે અલિયા બાળાના મઢડાની માલિકો જો હું ગોદમાની ગાંડી બેઠી હઈશ ને હે કોકદીક તારા વડવાના હવનિયા ખાધા હઈ છે ને ભૂતા ખાધા હઈ છે ને હે તો કદાચ છે ને મારા પારે આવેલો કોઈ ગાંડો હોય હે અને એને જો ડાયો ન કરી દઉં ને તો હું તારા વડવાના વ્યવહારનું આ ધર્મ ગોદવાની ગાંડી નો કહેવાય બા જોજે જોજે મારી પારકા પાદર ધરી યાદી અમને છેતરતી નહીં
વાહ માડી વાહ, હા માડી હા. હા માડી હા. કાળાની અક્ષર મારી ગાંડી અમારે કર્મના કર્મના કર્મના. અરે રે યાદ વિધાતા એ લખાય વાજો ને એવડા લે. જાઓ મળી. મારી વસ્તી કદાચ તમને આગળથી એકવાર એમ કે ગાંડી ગાંડી જો ત્રીજી વાર બોલવા દઉં તો ભલામણ આલિયા બાળાન પાથરની ગાંડી. હા મળી હા. મારા નાગજી ભુવન મારી ગોદમાની ગાંડી વાતો કરતી હતી બાપ કે હે મારા દીકરા તારી વસ્તીને કહી દે કદાચ દેશ જાય વિદેશ જાય પરદેશની માલિકો જાય હે કે ગુજરાતની માલિકો વાંટે જાય એક હૃદયના ભાવથી મને એકવાર ટપોરો કરીને દીકરા હા મને એકવાર ટપોરો કર હા અને તારી આંખમાંથી જો આહુડું પડું કે ન પડું પડું કે ન પડું ઈ પેલા તો જો પોગી નો જાવ ને તો હું પડહારિયાનું ખાધું હરામ છે માં. મારી વા ફરે વાદળ ફરે અને ફરે ઓલા નદીયું કેરા નીર મારી વા ફરે વાદળ ફરે ફરે નદીયું કેરા નીર પણ મારી ગોધવાની ગાંડીના મુખમાંથી જો એકવાર શબ્દ પડી જાય ને હે એને ફરવાનો વધારે ન હોય બાપ. અને જો ખમામાં જેદી ખોટ પડવા દે તેદી તો હું પડહારિયાનું ખાધેલું હું ધર્મ આજ ગોધવાની ગાંડી ગતરાડ ન કહેવાય વાહ. મારા અલિયા બાળાના જુગ જાણવાનો ધણી મારી ગોદમાની ગાંડી કેવા. હા મળી હા. અરે મારી સોથા પોરે હવા વેચની નાગણી બનીને જો મુખ. હા મળી હા મળી હા. હા ગાંડી દુબળી નથી મળી હા શું થયું જાઓ મળી. દાનિયાના લટે રમવાને નહીં કાલે નાગજીરાના લટે હું ગાંડી એ હા મળી હા. જો ઘટવા દઉં નહીં તો ભલામણા એ મારા અલિયા બાળાના ઝાડવે ભલામણા કોઈ કારો આવતો ભરકી જાય મળી જાઓ મળી જાઓ. કદા ઘટવાનો વધાર નો હોય ભલામણા હું તો એક બાવલી ભૂકી જોઈ હે હાચા અંતરથી જો મારા આમાં બેહી જાવ અને ભલામણા જો હવારે શિરાવા બેહો જો ભાણામાં પીરસવા નો બેહી જાવ તો ભલામણા જાઓ મળી જાઓ. હા મારી ગાંડી હા. મારી ગાંડીને મારી ટપોરો કરાય નહીં કરાય નહીં કરાય નહીં. કોઈ હૃદયના ભાવથી
કોઈ અંતરથી મારી ગાડીને જોઈ અજગવાર ટપોરો કરાય હા ઓય મારી પઢારિયાની વસ્તી આજ મન ગાંડીને તન મન ધનથી એકવાર જો ટપોરો કરો હે અને આમ જો મને ગાંડીને એકવાર ટપોરો તો કર કદાચ તારા પેટમાં પડ્યું હોય ને જો ઈ આજ ગાય નો દઉં ને તો ધરતીની માથે મારા આલિયા બાડાના બેસણા લાજે બાપ મારા નાગજી બુવાના રૂવાડે અમારી ગાડી ના જો ને હોય ઓકારા ધીમે ધીમે હા હા ઈ કેસ ઘડી વગાડો કાઈ વાંધો પૂછો ના થાય એવું રામ રામ કરીને જો ભલામણાનું દુઃખ એકવાર ભલામણા જો પીવરાયું નો ગાંડીને રામ રામ કરીને જો ભલામણા એકવાર પીવરાવા નો બેહી જાવ તો ઓલિયા પડે ગાંડીનો ભાઈ તો કોઈ બરાબર આજ મારા અલિયા બાળાના મટડાનો ધણી મારી ગાડી ગદરાણ કેવા એ મારી આજ તારા પારે હે કોઈ રોતા આવે હે એ મારી જો તારા પારે આવે ને રોતા આવે અને એને જો હસતા કાઢીને તો ધરતીની માથે મારા વડવાનો વ્યવહાર આજ મારી ગાડી નો કહેવાય બાપ જગતની માલિકો દેવીઓ તો ઘણી છે મારી ધર્મ તો ગણાય છે કોઈ દુઃખની વેળાએ તને ટપોરો કરે મારી દુઃખ પડે ને ત્યારે માં સાંભળે બાપ હા કોઈ દુઃખના ડુંગર પડ્યા હોય વાહ મળી એ ભલું મારા બેક વાહ મળી વાહ ભલું ભલામણ એમાં કમામ કોઈ ન હોય મળી સોથો પોર આયલો રે મળી ભાઈ રે હે છોકરો નથી કેવું જો એકવાર ભલું થઈ જાય હે તલવાર અને પછી મારા મરડા સુધી તકો ખાઈ જાય તો પી ન જાવ તો હું ગાંડા વાહ મળી હા ભાઈ આ તો ખાલી ખમા જ દીધી છે બાકી મારા મડડા સુધી તો આજે તકો ખાવો પડે કાલે ખાવો પડે એવા લોઢમ સો 8,000 કેસ દાદા ભેગા થાય તો ભેગા થાય એકવાર મારી દીકરીનું દુઃખ પીવા જેથી હામાં બે જાય ને ભેગા મારા આલિયા બાડાના
મઢડાનો વ્યવહાર મારી ગાડી લે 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 એ મારી તને તારી નિયાળી પૂછવા બેહી જાય બાપ હે? મારી દીકરીની ધા હાંભરી જાય મારી નિયાળીની મારી દીકરીની વારે આજ મારે જોન ચડી ગોદમાની ગાડી ગતરાડ ગતરા કદાચ છે ને મારી નિયાણી મારી દીકરીને દુઃખ હોય તો મને આજ ગાડીને ખબર જ હોય બાપ દાગીડાના ભલામણા ખોડીએ રમતી હોય ને ભાઈ તો એક ભલામણા મારા દાનિયાની પૂઈને એક મારા કાર્યની પૂઈને ભલામણા આ બધા શું ભક્તિ કરી જાણે મારા દાનિયા જોઈ જો ભક્તિ કરી જો ને અને ભલામણા જો બહુ નો તરી દઉં તો ગાંડી નો હોય ગાંડા કેવા વાળા તો એમ કેતા હતા ભલામણા ડાક્યો છે પણ ભલામણા સામો ઉતર નથી વાયરો એના ખોરીએ હું ગાંડી રમું બાકી ભલા માણા બીજા ખોરીએ હું ગાંડી નો હોય એમાં વધાવો થયો એલા 11-13 જહાર થઈ જાય મારા દાના મુવાના લટે રમનાર મારી ગોદમાની ગાંડી આજ યુદ્ધને ઉતરે કાળા અક્ષર માડી અમારે કર્મના અરે ઓલા વિધાતા એ લખ્યા જો ને એવા એવડા લે વિધાતાના લેખમાં એવું મેક મારવા બેહી જાવ જો મારા થઈને બેહી એના લેખ બદલાવા બેહી જાવ મારા થઈને બેહી જાવ તો લાલ અક્ષરથી લખાઈ જાય મળી પણ થાવું પડે મેં વચમાં કીધું તું ને એકવાર તમે એના થાવ જગતમાં ફાફા નો મારવા મળે મારા થઈ ગયા હોય ને જગતમાં કોઈ ઝૂકવાની જરૂર નથી ખમા મારી વસ્તીને ખમા હું ગાંડી ખોટ નહીં આવતો હોય કદાચ દુનિયાને છેડે આયલા જાવ હે એક વાર મને ગાંડીને ટપોર મારો બીજી વાર મારો અને જો ત્રીજી વાર તારો હાથ નો ખુલે જો પેલા આવીને બેહી નો જાવ તો ભલા માણો રગડાની ગાંડી નો હોય સાંભળ બેટા મારા આમ ઘરો રાખી બે જાય દીકરી સાચું દાયરાનું કેસ ને એક બીજો દાયરા બાર દેવાનું લમડો રાખવો પડે ગાંડા રાખવો પડે મળી પાપા મારે ભેગું ન થાય મળી બાકી ગાયું નું તો હું ગોવાર છું બેટા બહાર બેઠો કોઈ મારા બે
મળી ઘડીક બે આ બધા પગે લાગવા આવ્યા છે વારો આવે તો 2 મિનિટ બે મળી આ બધા પગે તો લાગી લે પ્રભાત નો પોર છે ચોથો પોર હાલ્યો જાય રાજાકરણ ની વેળા ઓલા બેન ને કઈ સાઈડ માં રસ્તો આપો ભાઈ થોડા કેટલા બેનો બધા પગે લાગી લે હા અને તમને જાહેર આપી દીધી હા તો પછી બે કે શું બે ત્રણ લેતા હો પણ ઈ કે ને ઈ પાછા પાલવજો મારી તારા નાના નાના સ્વરૂપ કેવાય અરે આજ સોરુડા કોક દીક પાડી એવડા રસ્તે જોને ચડી જા હે મારી અમે તારા નાના નાના સોરુડા કહેવાય કોક દીક અવળા રસ્તે ચડી જાય ને તો એ મારા વડવાના વ્યવહારની માતા એ પાછા વાળજે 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 મળી દુખીઓ ટપોરો તને કરાય નહીં મળી તને દુખીઓ ટપોરો કરાય નહીં બાપ ઓઠાઓ યાદ જવા દઈશ નહીં દુખીઓ ટપોરો કરાય નહીં મળી હું તો ગોજવાની ગાંડી ગદરાળ પણ દુખીઓ ટપોરો નો કરાય ભાવ બોલીએ ગતરાળ માતગી ખોડિયાર માતગી શક્તિ માતગી મચ્છો માતગી પંચના દેવની આજના ઉત્સવની ઓમ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ
સીતારામ.